નમસ્કાર, હું જ્યોતિ સુબા જ્યોતિષ કિચનમાં આપનું સ્વાગત કરું છું। આજે આપણે અથાણાનો મસાલો બનાવીશું। આપણે ગુજરાતી એને સંભાર પણ કહીએ છીએ। ચાલો આપણે બનાવીએ। અથાણાનો મસાલો બનાવવા માટે 1 વાટકી મેથીના કુરિયા, 1 વાટકી લાલ મરચું, પોણી વાટકી નિમક, 1 ચમચી હળદર, 5 ચમચી હિંગ ને થોડુંક તેલ। અંદાજે તેલ લેવાનું છે। તેલ મેં સિંગ તેલ લીધેલું છે। પ્રથમ આપણે તેલને ગરમ કરીશું। તેલને તપેલીમાં ગરમ કરીશું। અંદાજે તેલ લીધેલું છે। તેલ વધારે લઈએ અને ગરમ કરીએ તો કંઈ વાંધો નથી, એને આપણે અથાણામાં નાખી શકાય। તેલ ગરમ થઈ ગયું છે, એને ચેક કરવા માટે આપણે 1 ચપટી હિંગ નાખીશું। તેલ ગરમ થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈશું અને આ તેલને એક બાજુ મૂકી દઈશું। બાદ આપણે એક લોયાની અંદર આપણે નિમક શેકીશું। નિમક શેકીને એનો ઉપયોગ કરાય અથાણામાં। આખા વર્ષનું અથાણું હોય નિમક શેકાઈ ગયું છે। જો આવી રીતના ઉતું પડી જાય એટલે નિમક શેકાઈ ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું। એક બાઉલમાં આપણે મેથીના કુરિયા નાખીશું। એમાં ચટણી, નિમક ઠંડુ થઈ જાય પછી નાખવાનું છે। એનો ઉપયોગ કરવામાં હળદર ને ચપટી હિંગ લીધી છે નાખીશું। હવે એને આપણે મિક્સ કરી દઈશું। સંભાર બન્યા પછી ખૂબ જ સ્વાદિષ્ટ થાય છે। આને તમે નાના છોકરા હોય કે તમે હોય એને ચા સાથે, ચા અને રોટલી સાથે ખાઈ શકો છો। એક વાતનું ખાસ ખ્યાલ રાખવાનો છે કે નિમક અને તેલ બે ઠંડા થઈ જાય પછી જ એનો ઉપયોગ કરવાનો આમાં સંભારમાં। હવે આપણે તેલ નાખશું। તેલ થોડું થોડું નાખશું। આ મસાલો આપણે સંભારિયા ગુંદા બનાવાય, મેથીનું અથાણું બનાવી શકાય, એ બધામાં આનો ઉપયોગ થાય છે। ને આપણે ઓચિંતાનું કોઈ આવ્યું હોય ને આપણે અથાણું બનાવવું હોય તો કેરીના કટકામાં આ મસાલો નાખી દઈએ તો ઇન્સ્ટન્ટ અથાણું બની જાય। સંભાર તૈયાર છે। હવે આને તમે એક એરટાઈટ ડબ્બામાં ભરી દો તો તમારે આખું વરસ ચાલે। શકો છો કે મસાલો તૈયાર છે। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।